वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। प्रीति प्रभु मा सहजे करावे उपासनानि दृढ़ता करावे सदगुरु जीवनो कर झाल नारा वंदन तमोने गुरु जी अमारा वंदन तमोने गुरु जी अमारा। बोलो श्री घनश्याम महाराज नी जय। श्री हरि कृष्ण महाराज नी जय। श्री स्वामी नारायण भगवान नी जय। जय स्वामी नारायण। આપણે લોયા પ્રકરણનું પ્રથમ વચનામૃત ક્રોધનું અને સંપૂર્ણ સત્સંગ થયાનો એનો પહેલો પ્રશ્ન, મહારાજે મુનિ પ્રત્યે બોલાતા શંકર શબ્દનો શો અર્થ છે? ત્યારે મુનિ બોલ્યા, સુખને કરે તેને શંકરને કહીએ। મહારાજે પછી એવું કીધું, અમને રાત્રે શિવજીએ દર્શન દીધા હતા અને શિવજીનું વર્ણન આવ્યું હતું, શિવજી ભગવાન કેવા છે। મહારાજ કહે, અમને તો એવા એના કરતાં પણ આગળ કીધું કે ક્રોધ ઉપર અમને ખૂબ હેત છે। પછી મહારાજે ક્રોધ કેવો છે એનું પણ વર્ણન કર્યું, કસાય આરબ ભાવર હડકાયા કૂતરા જેવો ક્રોધ છે, સૌને બીવરાવે છે। અને મહારાજ કહે, એ સાધુમાં ક્રોધ આવે તો અતિ ભૂંડો લાગે અને એ સાધુ બીજાને ક્રૂર લાગે, અને જ્યારે ક્રોધ આવે ત્યારે સાધુની આકૃતિ ફરી જતી હોય છે અને આખા દેહને વિરૂપ કરી નાખે છે ક્રોધ, એવું મહારાજે પ્રથમ પ્રશ્નના ઉત્તરમાં કીધું હતું। હવે આગળનો પ્રશ્ન છે, શુક મુનિ પૂછે છે, અર્થાત શુકાનંદ સ્વામી। ત્યારે શુક મુનિએ પૂછ્યું, જે હે મહારાજ, જે લગારેક ક્રોધ ચઢી આવે ને પછી તેને ટાળી નાખે, એવો જે ક્રોધ તે કાંઈ નડતર કરે કે ન કરે? શુક મુનિનો પ્રશ્ન છે। પહેલા આપણે શુકાનંદ સ્વામીનો થોડીક ડિટેલ જાણી લઈએ, શુકાનંદ સ્વામી કોણ હતા? શુકાનંદ સ્વામી નડિયાદના વતની હતા, ડભાણમાં વસતા હતા। એમનું નામ પૂર્વાશ્રમના જગન્નાથ હતું અને નાનપણથી જ શુકાનંદ સ્વામી ખૂબ ભણવામાં તેજસ્વી અને સંસાર પ્રત્યે વૈરાગ્યવાન હતા। આ ઉપરાંત શુકાનંદ સ્વામી ખૂબ સરસ વ્યવહાર કુશળમાં નિપુણ હતા। જ્યારે સ્વામી ડભાણમાં ભણતા ત્યારે મહારાજના જે નંદ સંતો હતા તે નંદ સંતોના યોગ દ્વારા એમને ગઢપુર મહારાજના દર્શને જવાનું થયું। તો ગઢપુર આવ્યા, ગઢપુર આવીને સ્વામી સાધુ થયા, સાધુ થઈને ત્યાં જ રહ્યા, દીક્ષા લઈને મહારાજ સાથે નિરંતર રહેતા, નિરંતર પૂજ્ય સ્વામી શુકાનંદ સ્વામી શાસ્ત્રનું લેખન અને સાહિત્યનું સંપાદન કરતા, મહારાજ જે કાંઈ નંદસંતો સાથે હરિભક્તો સાથે પત્ર વ્યવહાર કરતા એ તમામ પત્ર વ્યવહારનું લેખન સદગુરુ શ્રી શુકાનંદ સ્વામી કરતા। એકવાર
शुकानंद स्वामी पासे महाराज आखी रात जागी महाराजे पत्र लखाव्यो। जरे पत्र लखाव्यो आखी रात त्यारे सवार सूर्योदय थता स्वामी स्नान करवा जवा माटे कोई जोड़ न मळी अने ए दिवसे स्वामी ने पारणा हता एटला माटे महाराजे अक्षर ओरडीमां ज स्वामी ने सुखड़ीनुं दातण आप्युं अने दातण करावेलुं। अने शुकानंद स्वामी महाराजनी दरेक क्रियामां दिव्य भाव राखता। जारे महाराज अंतर्धान थया तो महाराजना वियोग में शुकानंद स्वामी खूब विरह थतो तो महाराज विना एमने गमतु नतु। तो महाराज पाई एमने मांगणी करी, हे महाराज तमे मने ताव आपो। तो मांगणी करी ताव मांग्यो एने स्वामीए 12 वर्ष सुधी पीड़ा सहन करेली तावनी। वचनामृत ना आगळ मैं जणाव्युं हतुं 4 संपादक सद्गुरु संतो छे, सद्गुरु श्री मुक्तानंद स्वामी, सद्गुरु श्री गोपाळानंद स्वामी, सद्गुरु श्री नित्यानंद स्वामी अने सद्गुरु श्री शुकानंद स्वामी। एमां शुकानंद स्वामी वचनामृतना संपादकमां हता। त्यारे शुक मुनिए पूछ्यु जे हे महाराज, जे लगारक क्रोध चढ़ी आवे ने पछी तेने टाळी नाखे एवो क्रोध ते कई नड़तर करे के ना करे? त्यारे श्रीजी महाराज बोलिया जे जेम आ सभा बैठी छे तेमा जो हमने सर्प निकले ने कोई ने करडे नहीं तो पण उठीने सौने भागू पड़े तथा सौना अंतरमा त्रास थाय अने वळी जेम गामने जापे एटले गामनो दरवाजो, गामनुं पादर, एमने गामनो झापो कहेवाय। अने वळी जेम गामने जापे आवीने वाघ हुंकारा करतो होय अने कोईने मारे नहीं तो पण सौ माणसने अंतरमा भय लागे ने बारणे निकळाय पण नहीं तेम खो थोड़ो क्रोध उपजे ते पण अतिशय दुखदायी छे। स्वामी प्रश्न पूछे छे महाराज ने, हे महाराज लगारे क्रोध चढ़ी आवे ते काय नड़तर करे के ना करे? आगळ पण जणाव्युं हतुं के क्रोध खूब खराब वस्तु छे। क्रोध थी केटला केटला ना तपस्वीओना मोक्षना मार्ग विनष्ट थया छे। क्रोध कोने न थाय, बधाने क्रोध थतो जोई, भगवान अने भगवान ने महापुरुष अने भगवान ने मार्गे चालेला जे मुमुक्षु ए थोड़ी थोड़ी क्रोध नाश थतो होय छे। भगवान ने महापुरुष ने क्रोध होतो नथी अने जे काय जणाय छे ए तो आपणा सुखना अर्थे होय छे। અંત્યના 14મા વચનમાં મહારાજ કહે કે કોને ક્રોધ થાય? કે માણસના દેહમાં તો થાય પણ પશુને પણ ક્રોધ થાય છે, ખબર ભગત? પશુને પણ ક્રોધ થાય, અમે તો જોયું છે। ક્રોધ પશુને પણ થાય, માણસને આપણે જોયું છે, પણ પશુને પણ ક્રોધ થતો હોય છે। સાંઢ હોય, સાંઢ અમે કાશીમાં હતા, અમે જે કેમ્પસમાં રહેતા હતા, એ સાંઢ બીજી કોઈ ગાય આવે ને ભગત કેમ્પસમાં તો આવા ના દે। સોસાયટી હોય, સોસાયટીના ઘરના માણસો હોય, એને કાંઈ જમવાનું વધુ હોય તો બહાર નાખી દે, તો બહાર નાખી દે ને તો બીજી કોઈ ગાય ખાવા આવે ને તો એ સાંઢ એની ઉપર ઉતરી પડે તરત જ અને ગાંડો થાય, શિંગડા મારી મારીને બહાર કાઢે, ખાવાનું પણ ખાવા ના દે ગાય હોય તોય। એનું કારણ શું? કે આ તો બધું મારું છે, એ બધું લઈ જશે। માણસને તો ક્રોધ થાય પણ પશુને પણ ક્રોધ થાય છે એવું મહારાજ અંત્યના 14માં કહે છે।
અને ક્રોધ થાય તો ક્રોધથી ગતિ શું ખબર? ક્રોધની ગતિ શું? કામ, ક્રોધ અને લોભ એ ત્રણે ત્રણ નરકના દ્વાર છે. મહારાજ રત્નામૃતમાં કહે છે આ ત્રણે ત્રણ નરકના દ્વાર છે, કામ, ક્રોધ ને લોભ. સાગરમાં મહારાજ ખૂબ સરસ કહે છે કે જ્યારે ગોંડલના રાજા મહારાજના દર્શન કરવા આવે છે ને, ત્યારે મહારાજ સભા કરીને બેઠા હોય છે, ત્યારે મહારાજ નંદ સંતો અને હરિભક્તોને વાત કરતા હોય છે, ત્યારે ગોંડલના રાજા પણ હોય છે. ત્યારે ગોંડલના રાજાને ઉદ્દેશીને મહારાજ કહે છે કે માણસનો ક્રોધ ત્રણ પ્રકારનો હોય છે, જેથી મનુષ્ય પણ ત્રણ પ્રકારના થાય છે. એમાં ઉત્તમ મનુષ્યનો ક્રોધ હોય છે ને ભગત, એ જળના લીટા જેવો હોય. કેવો? જળના લીટા જેવો. ઉત્તમ મનુષ્યનો ક્રોધ જળમાં લીટો કર્યો હોય તેવો ક્ષણસ્થાયી છે. ઉત્તમ માણસ હોય, ચાલો બરાબર, એને કંઈક ક્રોધ, કંઈક હિત કરવું હોય તો એના અર્થે કર્યો હોય, તો મહારાજ કહે કે એનો ક્રોધ કેવો છે? જળના લીટા જેવો, કે પાછા ભૂલી જાય. એમ થયો હોય ક્રોધ, વેગમાં આવ્યા હોય ત્યારે કહી દે, કંઈક એમને દુઃખ લાગ્યું હોય તો કહી દે. પણ એમનો ક્રોધ કેવો હોય? ક્ષણસ્થાયી હોય. એના હૃદયમાં કંઈ બીજું કંઈ હોય ને, પણ કરી બેઠે ક્રોધ. બીજો છે મધ્યમ પ્રકારનો ક્રોધ, રેતીના લીટા જેવો છે. કેવો ભગત? રેતીના લીટા જેવો. ઉત્તમ મનુષ્યને જે ક્રોધ આવે કેવો? જળના લીટા જેવો. મનુષ્ય મધ્યમ પ્રકારનો હોય એનો ક્રોધ કેવો છે? રેતીના લીટા જેવો. અને કનિષ્ઠ માણસનો ક્રોધ પથ્થરના લીટા જેવો, કે પ્રાણ જાય તોય એ ક્યારે આટી ના મેલે, એવું સાગરમાં મહારાજ કહે છે. આમાં સ્વામી એવું કહે છે કે લગારે ક્રોધ આવ્યો હોય એ નડતર કરે કે ના કરે. તો મહારાજ કહે કે જેમ આ સભા બેઠી છે એમાં સર્પ નીકળે તો શું થાય? સહજ છે. આજે આટલું આપણે સરસ મજાની કથા કરીએ છીએ અને બંધ બાર ના હોય, કશું જ ના હોય, અને બાર વાઘ આવ્યો હોય કે સિંહ આવ્યો હોય અને સિંહની ત્રાડ પડે તો, ચાર પાંચ સિંહ આવ્યો હોય આ મંદિરની બહાર અને ત્રાડ મારી હોય તો, એટલે આતંકવાદી આવે છે તોય આપણે ડરી જઈએ છીએ, તો પ્રાણીની તે વાત જ ક્યારે. તો મહારાજ કહે છે જેમ આ સભા બેઠી હોય અને એમાં જો સર્પ નીકળે તો કોઈને કંઈ કરડે નહીં, પણ તોય છતાં આપણે સર્પથી બીઈએ છીએ. આપણને સર્પનો ડર લાગે છે. કેમ ડર લાગે છે? કે આપણને હમણાં કંઈ ડંખ મારશે. એ ડંખ મારવાના ભયથી આપણે સૌ ભાગી જઈએ છીએ અને આપણને અંતરમાં ત્રાસ પણ થાય છે. કારણ આપણે જાણીએ છીએ કે સર્પ અને સહેજ ક્રોધ હોય છે. તો જેવી રીતે સર્પ આપણને કંઈ કરતો નથી છતાં પણ આપણને ભાગવું પડે છે. પછી મહારાજ કે વળી જેમ ગામને જાપી આવીને વાઘ હુંકારો કરતો હોય અને કોઈને મારે પણ નહીં તોય સૌ માણસના અંતરમાં ભય લાગે. હમણાં કીધું મંદિરને બહાર વાઘ આવ્યો હોય આપણને કંઈ ના કરે છતાં પણ આપણને ડર લાગે છે, લાગે કે નહીં? એમ થોડોક પણ ક્રોધ ઉપજે ને તો પણ અતિશય દુઃખદાયી છે. હા, અમુક તો વાલા ભક્તો એવાય ક્રોધ કરે એ કરે નહીં, આપણને કરાવડાવે એવાય મનુષ્ય હોય. ઘણા માણસો ના હોય, આ દુનિયામાં ઘણા માણસો છે ક્રોધ કરે નહીં, પણ એવી એની એની વર્તન એવું હોય, એની ક્રિયા એવી હોય, એનું એવું બોલવું એવું હોય કે આપણને સહેજ ક્રોધ થઈ જાય, સહેજ પણ ક્રોધ થઈ જાય. વાલા ભક્તો યાદ રાખજો, જ્યારે ક્રોધ થાય છે ને ત્યારે આંખ બંધ થતી હોય છે અને જીભ ચાલુ થતી હોય છે. એટલે મને ક્રોધ આવે ને ત્યારે બરફનો પાટડો માથે મેલી દેવો. કોઈ પણ કાર્ય કરીએ ને ત્યારે આપણને લાગે આ બહુ ખોટું થાય છે, અને વાસ્તવિક જો ખોટું થતું હોય ત્યારે આપણે હિતથી અને પ્રેમથી કેવું આપણે યોગ્ય છે. અને આ કે આજે કોઈ હરિભગત હોય અને મંદિરમાં આવ્યો છે, બરાબર, આજે કોઈ હરિભગત હોય મંદિરમાં આવ્યા છે અને એમને એમની એમની રુચિ પ્રમાણે સ્ટેજ બનાવવું, એમની રુચિ પ્રમાણે ખુરશીઓ ગોઠવી અને એમની રુચિ પ્રમાણે આયોજન કરતા હોય, હવે આપણને એમ લાગે
क्या वस्तु बराबर नहीं, आ खुर्शी ने चार खुर्शी जेवी रीते आ मिली है एने थोड़ूक सेंटर में मिल तो सारी लगे, अने स्टेज शणगारू है तो एने आ रीते शणगारू तो वधारे सारू लगे, पण एने कई विनंती करे नहीं, आमने क्रोध करी बेहे अने चार जणाने वात करे, एने तो हूँ स्टेज शणगारता आवड़तु नहीं, खुर्शी गोठवता आवड़ती नहीं, आयोजन करता आवड़तु नहीं, अने क्रोध ठालो ठालो बळी मरे अने क्रोधयुक्त वाणी बीजाने प्रत्ये बोले तो चार माणसने पण अभाव ए व्यक्तिनो आवतो होय छे, तो हरेक माणसने मुमुक्षुमांथी पड़ती थती होय छे। वाला भक्त क्रोध छे ने बहु वस्तु भयंकर छे, क्रोधथी आपणामां जे महाराजना मोटाना आपेला सद्गुणो होय छे नाश थता होय छे, दिवसे ने दिवसे मोक्षना मार्गमांथी पड़ती थती होय छे, दिवसे ने दिवसे महाराज ने पूज्यपाद गुरुजीनो राजीपो आपणे नथी लई शकता, आज आपणी पर महाराज ने मोटा राजी न थाय कंईक एमां आपणी खामी होय छे, ए खामी शुं, ये आंतरिक दोषो काम छे, क्रोध छे, लोभ छे, ईर्ष्या छे, मान छे, मत्सर छे। हाँ हूँ एवं नहीं कहते क्रोध बधा दोषो जता ज रहे, दोष जाए छे, अवश्य दोष जाए छे, जो ए इंद्रियो अंतकरण उपर दमन करे तो, अने महाराज अने पूज्यपाद गुरुजी नी आज्ञा में रहे तो। क्रोध ए वस्तु छे, मैं ना कीधु के कोई व्यक्ति एनी रुचि प्रमाण करते हो त्यारे आपने थई जाए क्रोध, केम आम करता छे, आपणे बे वार कहीए तो ना माने तो क्रोध थई जाए, पण बे वार कहीए आपणे एने अने तोय आपणी वाणी वैखरी वाणी थी बोली, ए तने आवडे छे, तने नथी आवडतो तो तमे मने पूछ, एम एवुं ना कहेवाय, एमने प्रेमथी कहेवाय के भगत थोड़ुक सेटिंग आवी रीते करो ने तो सारू, एम स्टेजनो शृंगार आवी रीते करो तो सारू, खुर्शीओ चेर आवी रीते मेलो तो सारू, अने आयोजन आवी रीते करो तो सारू, जो मानू तो माने न माने तो कहीने महाराजनी इच्छा ने गुरुजीनी जेवी इच्छा, પણ ખાલી ખોટા આપણે ક્રોધ કરી બેસીએ અને આપણામાં જે કાંઈ મહારાજની મૂર્તિનું સુખ આવતું હોય, પૂજ્યપાદ ગુરુજીએ જે પ્રેમ આપ્યો હોય એનું કાંઈ જે કાંઈ સુખ આવતું હોય આપણને, ગુરુજીની આજ્ઞાનું જે પાલન કર્યું હોય એ જે કાંઈ સુખ આવતું હોય, એ સુખ કેવું થઈ જાય, એક ક્ષણમાં નષ્ટ થઈ જાય, એક ક્ષણમાં નષ્ટ થઈ જાય। એટલે મહારાજ કહે કે જે લગારે ક્રોધ આવે ને એ કેવો છે કે જેમ કોઈ સર્પ નીકળે તે કંઈ સૌને ભાગવું પડે, એમ જો થોડોક પણ ક્રોધ ઉપજે ને એ દુઃખદાયી છે। એક ખૂબ સરસ પત્રકારે લખ્યું હતું કે તમને જ્યારે ક્રોધ આવે ને વાલા ભક્તો, ત્યારે ક્રોધ તમે બોલશો ના, ત્યારે તમે રૂમમાં જઈને એક કાગળમાં બધી નાખો, લખી રાખો કે આ વ્યક્તિ આમ છે, આમ છે, હું આમ કરતો હતો, એને આમ કીધું, આમ કરતો, મારે આમ કેવું હતું, આમ, એક કાગળમાં બધું તમને જે કાંઈ ક્રોધ આવે છે એ જીભની જગ્યાએ તમે કાગળમાં લખી રાખો, અને એ જ કાગળ તમે 12 કલાક પછી વાંચો, ત્યારે તમને ખૂબ તમારા આત્માનું દર્શન થઈ જશે કે મારામાં આવો દોષ, મેં આવી રીતે એમને સંબંધવા માગતો હતો, ત્યારે તમને ખૂબ પસ્તાવો થશે, તમને ખૂબ પસ્તાવો પણ થશે અને તમને એક વસ્તુ એક આનંદ પણ થશે, પસ્તાવો એવો થશે કે મારામાં આવો દોષ છે, અને આનંદ એ વાતનો થશે સારું ચાલો મેં લખી નાખ્યું, પણ જીહવા દ્વારા એ ભક્તો મેં દ્રોહ તો નથી કર્યો ને ભક્તનો। એટલે વાલા ભક્તો, ક્રોધ ખૂબ ખરાબ છે, ક્રોધથી મહારાજ અને ગુરુજી રાજી થતા નથી, ક્રોધ દ્વારા આપણા મુક્તાનંદ સ્વામી, આધારાનંદ સ્વામી, હરિપ્રિયદાસ સ્વામી, વૈકુંઠચરણદાસજી સ્વામી, નારાયણ સ્વરૂપ સ્વામી, નારાયણ સ્વરૂપદાસજી સ્વામી અને દાદા ગુરુજી કોઈ દિવસ ક્રોધ નથી થતો, રાજી થતા, એ ક્રોધથી ક્યારેય રાજી નથી થતા। આપણે વિચારું કે આપણે જે કાંઈ પરંપરામાં આવીએ છીએ, આપણે જે કાંઈ જેના દ્વારા આપણે કથા વાર્તા દ્વારા મહારાજને મૂર્તિમાં ચોટીએ છીએ, આપણે જેનો રાજીપો લઈએ છીએ, એનામાં આવા દુર્ગુણ હતા નહોતા? આપણે જે પરંપરામાં છીએ, આપણે મુક્તાનંદીય પરંપરામાં છીએ, એનામાં આવું નહોતું, એનામાં સહેજે દાસત્વ પણ હતું, એનામાં સહેજે ભૂલી જવાનું હતું, એનામાં સહેજે નિર્માણી પણ હતું, એનામાં સહેજે નિષ્ઠા પણ હતું। દાદા ગુરુજીનું જીવન જો, કોઈ દિવસ
મુંબઈનો પ્રસંગ, પૂજ્યપાદ ગુરુજીએ સદગુરુ સ્મૃતિ મહોત્સવ એકમાં કંડારે ગુરુકુળમાં જ્યારે ઉજવ્યો ત્યારે કહ્યું હતું કે દાદા ગુરુજીને ક્યારેય લગારે ક્રોધ ન થયો. ગમે એટલા મોટા આવી જાય, ગમે એટલો ક્રોધ કરવા પ્રયત્ન કરે, છતાં પણ ક્યારેય દાદા ગુરુજીને ક્રોધ નથી આવ્યો. મુક્તાનંદ સ્વામીનું જીવન જુઓ, પેલા દ્વેષીઓ બાવા વડતાલમાં આવતા હતા કે કોણ છે આ સંપ્રદાય ચલાવનાર કોણ છે, ત્યારે કીધું કે મુક્તાનંદ સ્વામી જો ઉડાડ દઈએ તો બધું જ પૂર્ણ થઈ જાય. ત્યાં દ્વેષીઓ નાગા બાવા બધા આવે છે ત્યારે પૂજ્ય સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી કેવી રીતે બોલાવે છે કે આ વૈકુંઠ લોકના યમલોકને ક્યાંથી પાર્ષદ આવ્યા, કેવી મીઠી વાણીથી બોલાવે છે. વૈકુંઠ લોકના નહીં પણ યમલોકના એમ. એટલે એ વિચારું, મુક્તાનંદ સ્વામી છે, આધારણ સ્વામી છે, દાદા ગુરુજી છે, પૂજ્યપાદ ગુરુ, એનામાં ક્યારે આપણે લગારેક જોયો છે? નથી જોયો. તો આપણામાં આવે કેમ? આવે છે તો આપણે તરત જ એનો ઉપાય, અત્યારે એનો ઉપાય તો આપણે જો ક્રોધને પછી એને આપણે ઠામુકા ઉપવાસ કરીએ અને વ્રતમાં મહારાજ કે અમે ઉપવાસ કરવાનું કહીએ છીએ, વ્રત તપ કરવાનું કહીએ છીએ, કેટલું નિયમમાં જેટલા કહ્યા છે એટલા, વધારે નથી કીધા. અને ઠામુકા બહુ ઉપવાસ કરે ને, બહુ ઉપવાસ કરે ને, બહુ વ્રત તપ કરે ને ભગત, એને પણ તો એને તો ભયંકર તામસ ગુણ હોય. એનામાં તો તામસ તો ભયંકરમાં ભયંકર હોય. એકવાર અમે એક જગ્યાએ ગયા હતા, તે તો ફરાળી હતા, એ ફરાળી સંત હતા. ફરાળી સંત હતા, ડેઈલી 30 વર્ષથી ફરાળ જ જમે, બીજું કશું જ ના લે, ફરાળ એક જ ટાઈમ પાછા ફરાળ લે. એમાં હરિજયંતિ હોય, એકાદશી હોય, એમાં તો નકોડા નકોડા કરે. ચાતુર્માસ હોય ત્યારે તો એ એમને કંઈક મોરિયો જ ખાવાનો, કાચો મોરિયો એને બાફીને જ ખાલી, એની અંદર કંઈ મરી મસાલા કંઈ નાખવાનું નહીં, એવા તપસ્વી સંત હતા. પણ અમે એકવાર એક ઉત્સવમાં ગયા હતા ને, તે બેઠા હતા ફરાળ લેવા, તે જે એક અનાજની પંક્તિ પડી હતી કે અનાજ જે સંતો લેતા હોય એની પંક્તિ હતી, અને જે ફરાળ સંતો લેતા એ ફરાળની પંક્તિ પડી હતી. તો ફરાળમાં એ સાધુ એક જ હતા અને ખૂબ મોટી ઉંમરના સંત હતા, એટલે કોઈ સંતો એમને પીરસતા ભૂલી ગયો હશે. તે ભૂલી ગયો હશે તે કોઈ એને એ સાધુને કીધું બોલાય, એ શબ્દ મારે તો નથી બોલવું, પણ એ બહુ અપશબ્દોમાં બોલ્યા સ્વામી, કે પીરસ ને તને ખબર નહીં પડતી, ફરાળ દેન ખબર નહીં પડતી, ક્યાં આટા મારો છો તમે, એ હું બેઠો છું દેખાતું નહીં. અમે રીતસર જોયું હતું ભગત, એનો ચહેરો આખો લાલ લાલ થઈ ગયો હતો અને આંખ પણ લાલ લાલ થઈ ગઈ હતી. ખૂબ તપસ્વી હતા સંત. ભાઈ તપ શું કામનું? એ તપ શું કામનું વાલા ભક્તો? જે તપે કરીને તપનું ફળ ક્ષણ સ્થાયી જાય, ક્ષણમાં નાશ થઈ જતું હોય, એ તપ કરીને શું ફાયદો? એમ કરતાં ધીરે ધીરે આપણે બે ટાઈમ જમીને અને ક્રોધ આવતો તો ક્રોધને દાબીને એ ન કરો સારું? એટલે મહારાજ કહે છે થોડોક પણ ક્રોધ ઉપજે ને એ અતિશય દુઃખદાયી છે, અતિશય. મહારાજ અહીં શું આપ્યું છે વિશેષણ? દુઃખદાયીનો અતિશય દુઃખદાયી છે, એ બહુ પીડાદાયક કરે આપણને. એટલે જ્યારે ક્રોધ આવે ને વાલા ભક્તો, ત્યારે આપણે ગુરુજીને યાદ કરી લેવા. જ્યારે ક્રોધ આવે ને ત્યારે દાદા ગુરુજીને યાદ કરી લેવા. ક્રોધ આવે ને ત્યારે આધારાનંદ સ્વામીને યાદ કરી લેવાના. ક્રોધ આવે ને ત્યારે હરિપ્રિયદાસજી સ્વામીને યાદ કરી લેવા. ક્રોધ આવે ને ત્યારે નારાયણ સ્વરૂપદાસજી સ્વામીને યાદ કરી લેવા. ક્રોધ આવે ને ત્યારે મુક્તાનંદ સ્વામીને યાદ કરી લેવા. તો ધીરે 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 કરતા રહે ને તો આપણા જે સદગુરુ સંતો છે, આપણા પરંપરાના જે સંતો છે, આપણી મુક્તાનંદી પરંપરાના જે સંતો છે, એનામાં જેવા ગુણ છે ને વાલા ભક્તો, એ આવતા વાર ના લાગે. એને જોયા કરીએ ને આપણે, એમનું જીવન જોયા કરીએ. ડેઈલી આપણી ઘરની સામે ગુરુ પરંપરાની મૂર્તિ આમ મેલી દીધી હોય, મુક્તાનંદ સ્વામીથી લઈને દાદા ગુરુજીની મૂર્તિ મેલી દીધી હોય, અને જ્યારે કોઈ દોષ આપણા હૃદયમાં વ્યાપે ને તો આપણે ખાલી દર્શન એ સમયે કરીએ ને તો એ આપણે થોડુંક એવું થઈ જાય કે ના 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 કરાય. એટલા માટે ઘરમાં આપણે ગુરુ પરંપરાની મૂર્તિ રાખવી અને એમના દર્શના એમના દર્શન કરીને આપણે સુખ્યા થવું.
પૂજ્યપાદ ગુરુજીની મૂર્તિ આપણે ઘરમાં રાખીએ જ છીએ, મહારાજની મૂર્તિ આપણે ઘરમાં રાખીએ જ છીએ, પણ સાથે સાથે આપણે ગુરુ પરંપરાની મૂર્તિ રાખવી જોઈએ. એનાથી આપણને દોષની સામે લડવાનું આપણને બળ મળી રહેતું હોય છે. એમના દ્વારા આપણને દિવ્ય ઉર્જા મળતી હોય છે. એમના દ્વારા આપણામાં સદગુણો આવતા હોય છે. જો ગુરુ પરંપરાની મૂર્તિ ન રાખીએ તો આપણને દિવ્ય પ્રેરણા આપનાર કોણ? આપણામાં દિવ્ય સદગુણો નાખનાર કોણ? પૂજ્યપાદ ગુરુજી તો છે જ, પણ સાથે સાથે પૂજ્યપાદ ગુરુજીની સાથે ગુરુ પરંપરાની મૂર્તિ પણ રાખવી જોઈએ, મુક્તાનંદ સ્વામીથી લઈને પૂજ્યપાદ ગુરુજી સુધીની. કે જેણે કરીને આપણને જ્યારે કોઈ દોષ વ્યાપે ને તેને મૂર્તિની સામે જોવું, મહારાજની મૂર્તિની સામે જોવું, તો આપણને દોષની દોષો એની સામે લડવાનું મન થાય, દોષ આપણને પરાસ્ત ના કરી શકે. આગળ મહારાજ કહે છે, પછી નાના નિર્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, કામને મૂળમાંથી ઉખેડી નાખો તેનું શું સાધન છે? નાના નિર્માનંદ સ્વામી, નિર્માનંદ સ્વામી, નિર્માનંદ સ્વામી મંડળધારી અને કથા વાર્તા કરવા ખૂબ કુશળ હતા, અને મહારાજની આજ્ઞાથી નાના નિર્માનંદ સ્વામી, જો નાના નિર્માનંદ સ્વામી છે અર્થાત મોટા પણ નિર્માનંદ સ્વામી પણ હશે, પણ આ જે નાના નિર્માનંદ સ્વામી છે એ મંડળધારી હતા અને કથા વાર્તા કરવામાં ખૂબ કુશળ હતા. નાના નિર્માનંદ સ્વામી મહારાજની આજ્ઞાથી મહારાષ્ટ્રમાં સત્સંગનો પ્રચાર કરતા હતા. અને આના સિવાય એક બીજા નિર્માનંદ સ્વામી હતા, એ લહિયા હતા, એ લહિયા હતા, અને આ નાના નિર્માનંદ સ્વામી એ સત્સંગ પ્રચાર કરવામાં કુશળ હતા, કથા વાર્તામાં કુશળ હતા. સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, કામને મૂળમાંથી ઉખેડી નાખવો તેનું શું સાધન છે? કામ એટલે કે એક પ્રકારની ઈચ્છા, કોઈ વાસના. તો મહારાજને પ્રશ્ન પૂછે, મહારાજ કામ આપણા હૃદયમાં રહેલો હોય, વાસના રહેલી હોય, ઈચ્છા રહેલી હોય, એને મૂળમાંથી ઉખેડી નાખવું તેનું શું સાધન છે મહારાજ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો અતિશય આત્મનિષ્ઠા દ્રઢ હોય અને અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય વ્રત રાખવું, એ આદિ કે જે પંચ વર્તમાન તેને દ્રઢ કરીને પાળે અને ભગવાનનો મહિમા અતિશય સમજે, એ ઉપાય કરીને કામનું મૂળ ઉખડી જાય છે. અને કામનું મૂળ ઉખડી જાય તો પણ બ્રહ્મચર્યાદિક નિયમમાંથી કોઈ રીતે ડગવું નહીં. અને અતિશય કામનું મૂળ ઉખડ્યાનો તો ઉપાય એ છે, જે ભગવાનનો મહિમા સારી પેઠે સમજવો. મારે જે ઉપાય બતાવ્યો કે કામનું મૂળ ઉખડવું હોય તો એક તો અતિશય આત્મનિષ્ઠા દ્રઢ હોય, આત્મનિષ્ઠા દ્રઢ હોય. આત્મનિષ્ઠા એટલે, આત્મનિષ્ઠા એટલે કરી રીતે બ્રહ્મરૂપ થવું, બ્રહ્મરૂપ કરીને ભગવાનની ભક્તિ કરવી, કે એના પર્યાય શબ્દ છે બ્રહ્મરૂપ થવું, અક્ષરરૂપ થવું, બ્રાહ્મી સ્થિતિ, એ બધા એમના પર્યાય શબ્દ છે આત્મનિષ્ઠાના. આત્મનિષ્ઠા એટલે ત્રણ દેહથી ભિન્ન એવો જે પોતાનો આત્મા, એ આત્માને પરબ્રહ્મ સાથે મિલન કરાવવું, ત્રણ દેહ થકી જુદા રહેવું. આત્મનિષ્ઠા ઘણા બધા પ્રકારની હોય છે. આમ તો સાદું સિમ્પલ કહીએ તો જેટલી પૂજ્યપાદ ગુરુજીની આજ્ઞા પડાય ને એટલી આપણામાં આત્મનિષ્ઠા કહેવાય, જેટલી મહારાજની અને પૂજ્યપાદ ગુરુજીની આજ્ઞા પાડી ને એટલી આપણામાં આત્મનિષ્ઠા. આમ આત્મનિષ્ઠાનું વર્ણન તો ત્રણ દેહથી ભિન્ન રહેવું અને પોતાના આત્મા સમજવો અને પરબ્રહ્મની ભક્તિ કરવી. એટલે મહારાજ કહે છે કે એક તો આત્મનિષ્ઠા દ્રઢ હોય અને અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય વ્રત રાખવું. અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય વ્રત અગ્નિપુરાણમાં કીધું છે, સ્મરણમ કીર્તનમ કેલી પ્રેક્ષણમ ગુહ્ય ભાષણમ સંકલ્પોધ્યવસાયશ્ચ ક્રિયા નિવૃત્તિરેવ ચ. અષ્ટ પ્રકારનું બ્રહ્મચર્યનું વ્રત રાખવું.
અને પંચવર્તમાન એને દ્રઢ કરીને પાળવા. ગ્રસ્થના જે પંચવર્તમાન હોય અને સાધુના જે પંચવર્તમાન હોય એ વર્ણાશ્રમ મર્યાદા રાખીને એ પંચવર્તમાન પાળે અને ભગવાનનો મહિમા અતિશય સમજે તો કામનું મૂળ ઉખડી જાય. મહારાજ કહે, મહારાજ આગળ એવું પણ કહે છે, કામનું મૂળ ઉખડી જાય તો પણ બ્રહ્મચર્યાદિક નિયમમાંથી કોઈ રીતે ડગવું નહીં. આ કામ છે ને ખૂબ ભયંકર છે. કામાત ક્રોધો બી જાય છે, કામથી ક્રોધની ઉત્પત્તિ થાય છે. મહારાજે કામને જીતવાનું ખૂબ સરસ કીધું કે એક તો આત્મનિષ્ઠા દ્રઢ હોય, પંચવર્તમાન પાળવા અને અષ્ટ પ્રકારે બ્રહ્મચર્યનું વ્રત પાળવું. અને આપણે જાણે છે કામ જે દોષ છે એને કેટલાના પરાસ્ત કરેલા છે. ભક્ત ચિંતામણીમાં કહે નિષ્કુળાનંદ સ્વામી, વળી નારીને સંગે સદાય રે, મોટા મુમુક્ષને બંધ થાય રે, મુક્ત પણ પડ્યા એને મળી રે, તેની વાત મેં શ્રવણે સાંભળી રે. સૌ ભરીને વળી એકળ શ્રીંગરે, એને સંગે જાગ્યો છે અનંગરે, કામ જાગે ત્યાં ક્રોધ જ હોય રે, ક્રોધ મોહ જાણવો સોય રે. બોલો સ્વામી કહે છે કામે કરીને કેટલાના પરાસ્ત થયેલા છે. બ્રહ્મા સરસ્વતીમાં મોહ પામ્યા, શિવજી મોહિની સ્વરૂપમાં મોહ પામ્યા, નારદજીએ જ્યાં સ્ત્રીનો હાથ જોયો ત્યાં તો પરણાનું મન થઈ ગયું, સૌભરી ઋષિએ ખાલી એક નદીમાં યમુનાના ધરામાં એક માછલીનું મૈથુન જોયું તો માનધાતાની 50 કન્યાઓ સાથે પરણ્યા. આ બધી જ કથાઓ પૂજ્યપાદ ગુરુજી કથામાં કહેલી છે. એટલે હું શોર્ટ ફોર્મમાં કહું છું કે કામે કરીને કેટલા કેટલા મોટા ઋષિ મુનિઓ પરાસ્ત થયેલા છે. એટલે કામ ખૂબ ખરાબ છે. એટલે મહારાજ કે કામને જો જીતવો હોય તો ભગવાનનો મહિમા સારી પેઠે સમજવો, તો મૂળમાંથી એનું નિકંદન થતું હોય છે. આટલા મોટા મહારાજ મળ્યા, આટલા મોટા પૂજ્યપાદ ગુરુજી મળ્યા, મુક્તાનંદીય પરંપરા મળી, તો બીજું શું હોય આપણી પાસે? નિરંતર ભગવાન પાસે સવારે આપણે ડેઈલી પૂજા કરીએ તો પૂજામાં પ્રાર્થના કરીને માગું, હે મહારાજ તમે તો આનંદ કોટી બ્રહ્માંડના અધીશ્વર છો, હે ગુરુદેવ તમે તો મારા મોક્ષના દાતા છો, હે મુક્તાનંદ સ્વામીથી લઈને દાદા ગુરુજીનું નામ લઈને કહેવું, હે સદગુરુદેવ તમે મારું પર કૃપા કરજો, હું દોષને ટાળવાનો ખૂબ પ્રયત્ન કરું છું. મહારાજ મુક્તાનંદ સ્વામી, હે દાદા ગુરુજી, હે ગુરુજી હું દોષને ટાળવાનો ખૂબ પ્રયત્ન કરું છું, તમે મારા દોષને ટાળજો, મારા દોષને ટાળજો અને મારામાં હૃદયમાં રહીને એ દોષને ટળાવજો અને આ સત્સંગના ભેળામાં રાખજો. તમે મને રાખો એ તમારી તમે મારી પર કેટલી મોટી કૃપા કરી. નકર આપણને મહારાજ કે ભગવાનનો મહિમા સારી પેઠે સમજવો તો કામનું મૂળ ખડી જાય. આટલા મોટા મહારાજ અને આપણને સસ્તા મળી ગયા, આટલા મોટા પૂજ્યપાદ ગુરુજી એ આપણને સસ્તા મળી ગયા. જ્યારે વાલા ભક્તો પૃથ્વી પર આપણને ભગવાન અને મોટા સાધુ દર્શન દેતા હોય છે ને ત્યારે આપણને દર્શનની કિંમત નથી હોતી, ત્યારે આ માઇક ઇન્દ્રિયો અંતકરણ છે ને એ બધે આપણને ખૂબ ભગવાન અને મોટા સાધુ પાસે નથી જવા દેતા. આ માઇક જે ઇન્દ્રિયો અંતકરણ છે એ ભગવાનને સત્પુરુષ પાસે નથી જવા દેતા નજીક. એટલા માટે મહિમા સમજવો આપણે, અને મહિમાનો કેફ જો નિરંતર રાખીએ ને અને મહિમા જો સમજણયુક્ત આપણે મહિમા સમજો હોય ને તો મહિમા ક્યારેય નાશ નથી પામતો. હું એક વસ્તુ કહું ભગત તમને કે પૂજ્યપાદ ગુરુજી તમારા જીવનમાં ના મળ્યા હોય અને મહારાજનો તમને યોગ ના થયો હોય તો તમને ભગત કહેનાર કોણ હતું? આ પહેલા તમને જય સ્વામિનારાયણ કહેનાર કોણ હતું?
આજે આપણને વાલા ભક્તો મહારાજ કહે કે મહિમા સારી પેઠે સમજો, આપણે મુક્તાનંદ સ્વામીના પરંપરાના છે વાલા ભક્તો. મહારાજ જેમને દંડવત કરતા, જેમની સાધુતા જોઈને, ભગવાન ક્યાં અને મુક્તાનંદ સ્વામી ક્યાં. મહારાજ મુક્તાનંદ સ્વામી ગમે ત્યારે વઢી શકે. વતનામૃતો મહારાજ તમારે આગળ આવશે. વતનામૃતમાં સ્વામી કે હા મહારાજ, તમે મારા માટે વાત કરી છે. આટલા મોટા સંત સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી, છતાં પણ કેવા દાસત્વવાળા, એને મહારાજનો મહિમા કેવો સમજો હશે. વાલા ભક્તો, આપણને જે પરંપરા મળી છે ને, મુક્તાનંદ સ્વામીની પરંપરા, એનું આપણને ગૌરવ હોવું જોઈએ, એનો આપણને કેફ હોવો જોઈએ. જેનો કેફ ના રાખે ને, તો કોઈ દિવસ આપણામાં રૂડા ગુણ આવતા નથી. જો એક બાપના ગુણ અને માના ગુણ એક દીકરામાં આવતા હોય, તો શું આપણામાં સદગુરુ મુક્તાનંદ સ્વામીના પૂજ્યપાદ ગુરુજીના ગુણ આપણા હૃદયમાં ના આવે એમને ભજીએ તો? આજે મુક્તાનંદ સ્વામીના આખ્યાન સાંભળ્યા કરીએ, આધારાનંદ સ્વામીના આખ્યાન સાંભળ્યા કરીએ, અને દાદા ગુરુજીના આખ્યાન સાંભળ્યા કરીએ, અને પૂજ્યપાદ ગુરુજીની વાતો સાંભળ્યા કરીએ, તો શું એનો નિરંતર યોગ રાખીએ તો હું મહારાજના નજીક ના જવાય? વાલા ભક્તો, જવાય જ. કોઈ શાસ્ત્ર તમને નિષેધ નહીં કરે કે સદગુરુની આજ્ઞા પાળવે કરીને ભગવાન આપણું કલ્યાણ ના કરે, અને એ વાતમાં માલ જ નહીં. જો આપણને ના મળાવત પૂજ્યપાદ ગુરુજી, તો ભગવાનની નજીક આપણે હોત? પણ આ તો ભગવાનની નજીક જેમ જેમ જાતો જાય ને ભગત, જેમ જેમ ભગવાનની નજીક જાતો જાય ને સદગુરુની કૃપાથી, એમ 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 ખોતરા જ કરે, કંઈક ને કંઈક ખોતરા જ કરે, કંઈક ને કંઈક ખોતરા જ કરે. પછી એમ કે સારું, હું સત્સંગમાં અત્યારે કેટલો વૃદ્ધિને પામ્યો હતો અને હું ઘટી ગયો, અત્યારે મારું કોઈ માનતું નથી અને મને કોઈ હાર પહેરાવતું નથી અને કોઈ મારું મને કોઈ બે શબ્દ પૂછતા નથી, મને કંઈ થાળ કંઈ પૂછતા નથી અને મારે ઘેર આવતા નથી, મારું કોઈ સ્ટેટસ નથી. ભાઈ, સ્ટેટસ તારી જાતે જ તે ગુમાવ્યું છે. તમારી જાતે જ ભક્તિ અને જ્ઞાનનું સુખ આવતું એ તમે જાતે જ અટકાવ્યું છે. એમ કરતાં મહારાજને મોટા જેમ કે એમ કર્યા કરે તો જીવ કેટલો સુખ્યો થાય. હા, જો હું એવું નથી કહેતું, પ્રશ્ન હોય પણ પ્રશ્નનું નિરાકરણ યોગ્ય જગ્યાએ કરાવવું એ પણ મુમુક્ષુની જવાબદારી છે. આપણને કોઈ પ્રશ્ન પીડાતો હોય તો પૂજ્યપાદ ગુરુજી પાસે જવું. પૂજ્યપાદ ગુરુજીની આજ્ઞાથી સંતો છે એ સંતોને પૂછવું. એ પૂજ્ય આ ઘણા સંતો રહે છે, સંતોને પૂછ્યું, સુવ્રત સ્વામી છે, નિષ્કામ સ્વામી છે. પ્રશ્ન જીવન છે, ત્યાં પ્રશ્ન છે, અને પ્રશ્ન છે તો ઉત્તર પણ છે. એટલા માટે આ મહારાજ કહે છે, ભગવાનનો મહિમા સારી પેઠે સમજવો, અને મહિમા સમજ્યા કરે ને તો કોઈ દિવસ આપણામાં જે દોષ આવતા હોય ને એ દોષ પણ ટળતા જતા હોય છે, અને મહારાજની મૂર્તિને સુખ આવતું હોય છે અને સદગુરુની આજ્ઞા પાળવાનું પણ સુખ આવતું હોય છે. એટલે આપણે મહિમા રાખો. મને મુક્તાનંદ સ્વામી જેમ આપણે તો જે કાંઈ દોષ આપણે કામ ક્યારે વ્યાપીએ, ક્યારેક ક્રોધ વ્યાપે, ક્યારેક લોભ વ્યાપે, ક્યારેક માન વ્યાપે, ક્યારેક મત્સર વ્યાપે ને, ત્યારે આપણે મુક્તાનંદ સ્વામીથી લઈને દાદા ગુરુજીની મૂર્તિ ઘરમાં રાખવી અને એને સામું જોઈ રહેવું, અને મહારાજની મૂર્તિ સામું જોઈ રહેવું, પૂજ્યપાદ ગુરુજીને સામું જોઈ રહેવું, તો આપણે દોષને ટાળવાનું મન થાય અને દોષને ટાળી શકીએ. વાલા ભક્તો, આગળ ભજનાનંદ સ્વામીનો પ્રશ્ન છે. કાલે આપણે ભજનાનંદ સ્વામીનો પ્રશ્ન લેશું. ત્રણ પ્રશ્ન આવ્યા હતા. એક તો સુખને કરે તેને શંકર કહીએ, બીજો પ્રશ્ન હતો લગારે ક્રોધ ચડ્યા આવે તે નડતર કરે કે ના કરે, અને ત્રીજો પ્રશ્ન હતો કામને મૂળને ખડે નાખો એનું શું સાધન છે. તો ત્રણે ત્રણમાં પહેલાના જવાબમાં મહારાજ ક્રોધ છે વિરૂપ છે, બીજાના જવાબમાં એવું તો ક્રોધ ઉપજે એ પણ અતિશય, થોડોક પણ ક્રોધ ઉપજે તે પણ અતિશય દુઃખદાયી છે, અને ત્રીજા કામને ઉખડી નાખવાનો પ્રયત્ન કામને ઉખડી નાખવું એ તેનું શું સાધન છે. તો મહારાજે કીધું,
તો મહિમા ભગવાનનો સારી પેઠે સમજવો. આ વચનામૃતનું પાન છે વાલા ભક્તો, એ દિવસે દિવસે કરતા રહીએ ને તો આધ્યાત્મિક પ્રશ્નોનું સોલ્યુશન આમાં છે, વ્યવહારિક પ્રશ્નોનું સોલ્યુશન પણ આમાં છે, સંગ વિવેક અવિવેક બધું જ આમાં, ઉપાસનાથી લઈને સંગ સુધીનું બધું જ વચનામૃતમાં મહારાજે આપણા જીવના કલ્યાણના માટે મહારાજે આટલું મોટું શાસ્ત્ર મેળતા ગયા છે. એટલે આપણે એક એક પ્રશ્નને સમજવાનો પ્રયત્ન કરશું અને એક એક પ્રશ્નના ઉત્તરને આપણે જીવનમાં ઉતારશું અને મહારાજ અને સદગુરુની આજ્ઞા પાળવાનું આપણે તાના રાખશું. એટલું કહીને વિરમું છું. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેશ્વરમ ભક્તિધર્માતજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠ.